العظيم حسبنا الله ونعم الوكيل نعم المولى ونعم النصير أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين يا من ذكره شرف للذاكرين يا من شكره فوز للشاكرين يا من طاعته نجاة للمطيعين صل على محمد وآله الطيبين الطاهرين صلى الله عليك يا مولا يا عبد الله صلى الله عليك يا ابن رسول الله روحي وجسمي وأرواح العالمين لك الفداء يا غريب ويا مظلوم ويا شهيد بأرض كربلاء ثم السلام عليكم يا أيها الحاضرون ورحمة الله وبركاته رب اشرح لي صدري ويسر لي امري واحلل عقدة من لساني يفقه قولي اما بعد فقد قال الله سبحانه تبارك وتعالى في كتابه المجيد وفرقانه الحميد بسم الله الرحمن الرحيم ما يفعل الله بعذابكم إن شكرتم وآمنتم وكان الله شاكرا عليما اللهم صل على محمد مزارات مقدسات زائرین کرام مومنین کرام عزاداران کرام پردیدار عورتوں نے حفاظت امان عزت کامیابی واسطے ظالم نیست نابود ذلیل رسوا تباہ برباد تھے جائے ہر ایک مومن نی ہر ایک دلی امید پوری تھائے جے بھی مومن جے بھی کائیں یادی پریشانی کو غموں میں مبتلا ہوئے اللہ تعالیٰ غم حسین نہ صدقہ تھی انی تکلیفوں نے دور فرماوے خاص کری نے آپ رو جوان دیکھو جے لاپتہ چے ایک مدت تھے اللہ اللہ نے صحیح سلامت خوشی نے ساتھے فری بار گھرے آن نصیب فرماوے آپ رب العالمین نے جنت میں عالی درجو ملے امام زمان علیہ السلام نے زور جلد تھائے آپ رب امام زمان علیہ السلام نے ساچان سال میں شمار تھے شگے خاص و خاص مجلس حسین علیہ السلام نے روحانی انے باطنی برکتے جے ماں کامیابی نی چاوی چھے انہیں حاصل کروا ماتے خلوص دل نی ساتھے ترن وقت با آواز بلند سلاوات خداوند کریم خداوند مہربان قرآن مجید نے سورہ مبارکہ نسانی آئے مبارکہ ماتے ارشاد فرما بھی رہیو چھے شاہ ماتے اللہ تمہوں نے عذاب دے سے جو تمہیں لکا اللہ نے نعمتوں نو شکر ادا کر سو انہیں ایمان لاؤ سو اللہ تو شکر ادا کروا وارا ہو ایمان لاوا وارا نے قدردانی کروا وارو چھے انہیں ہر چیز نے جانوا وارو چھے گیکا رات نے مجلس آ منزل صبح پہنچی ہتی کہ جو آپ نے چاہ رہیا چھے کہ آپ را دل نی گہرائی تھی شکر نو جذبو ابرے تو اینا ماتے ایک پہلی وستو تو یہ چھے کہ آپ نے اللہ تعالیٰ نی نعمتوں نے سمجھئے این اوپر غور کرے فکر کرے کارن کے نعمت سمجھ میں نہ تھی آئی گئی تو پچھے شکر نو جذبو کیا تھی نہیں کر سے انے جے غلطی آپ نے کرے چھے ای آج ہے کہ جے نعمت آپ نے پاس سے نہ تھی آپ نے بیجا ساتھے کمپارے کری رہیا چھے آپ نے ای نعمت ساتھے کمپیر کری رہیا چھے مارے پاس سے آ نہ تھی اینا کارنے جے لاکھوں نعمتوں اللہ عطا کہو چھے اینی کوئی جاتی نہ قدر چھے
न तो पची शुक्र छे बल्कि आखी जिंदगी नेमतों ना दरियाओं में डूबी ने भी इंसान जे छे ना अल्लाह ताला ने सामने जे छे ना सुकों शुक्र तो नथी एक जात नु शिकवा छे अन इंसान ने थाय एमना के ना थाय जेनी ऊपर तकलीफ होय ने ईज समझे जेनी जरूरत पूरी ना थाती होय ने ईज समझे हां पर एवा टाइम में सॉल्यूशन ई छे के आपरे जोवे के आपरे मजहब सु उसूल अपनायो छे एक आखरी वाक्य तुम्हारे सामने पेश करू हुज्जतुल इस्लाम शेख हुसैन अंसारीयान आज ना जमाना ना औलिए रब्बानी पोतानी किताब के अंदर लिखे छे अबू बसीर इमाम अली नकी अलैहि सलाम ने खिदमत में हाजरी आपे छे અને શા માટે આવે છે બિચારા આટલા ગરીબ હતા આટલા ગરીબ હતા થાકી ગયા હતા એ ગરીબીથી તે ઇન્સાનથી થાય ત્યારે તો કહેવામાં આવ્યું છે ને વતવાસૌ બિલ હક્કી વતવાસૌ બિલ સબ્ર મોમિન એક બીજાને નસીહત કરતા રહે છે હમ ઉપર સાબિત કદમ લેવાની અને સબર કરવાની ઇન બધાય માણસો હું હો કે તમે હો કોઈ ભી ઇન્સાન હોય इंसान नसीहत नो मोहताज छे काई जानकारी राखू इल्म राखू नॉलेज राखू एनी जगह पर छे पर कोई मानस नी कोसे मलू ई लाजिम छे अने गम जो दिल नी अंदर होय तो जे मोमिन ऊपर आपने भरोसो होय एनी साथे बात करवू जोईए दिल ने खाली करवू जोईए नहीं तो छे ने आपरो दिल फाटी जाए આપણા બુઝુર્ગો કહેતા હતા તમે બી આ પ્રોવર્બ મે સામે રહો કે જો કોઈ તમને એવો માણસ ના મળે જેની સાથે તમે દિલનો દુખ ની વાત કરી શકો તો એક પથ્થરને તમે સામે રાખો પથ્થરને વાત કરો એ પથ્થર મારી પર આ મુસીબત છે હું આની તકલીફમાં છું બોલો વાતને દિલની અંદર દબાવો નહીં બહુ જ ખરાબ મૌલાવી અલીસલામની સીરતમાં મળે છે મૌલાવી અલીસલામ જનાબે ફાતિમાની શહાદત પછી હા ખાસ કરીને કુફાની જિંદગીની અંદર જે આપણે સાંભળે છે કે કૂવો ખોદતા હતા અને કૂવાની અંદર પોતાનું માથું રાખી પોતાનું દુઃખ બયાન કરતા હતા જો આ કોમ મારી કેટલી બેકદરી કરી રહી છે એ એક અલગ મોસુ છે માં નથી જઈ શકતો હું ફક્ત ઈશારો કરી રહ્યો છું કે ઇન્સાન લાઝિમ છે કે વાત કરે ભરોસાદાર ને વાત કરે જાણકારી રાખવા વાળા ને વાત કરે તો અલ્લાહ તાલા એને જે છે ને હિકમત ના કલેમાત સાંભળવું નસીબ ફરમાવશે અને એનાથી એના દિલ ને જે છે ને હિંમત અને તાકાત મળે અબુ બસીર થાકી ગયા હતા હાલાંકિ ઇમામ અલીસલામના સહાબી ભરોસાદાર સહાબી એક ફેર ઇમામ અલીસલામની ખિદમતમાં આવે છે આજે જે છે ને મને શિકાયત કરું છું મૌલા હું બહુ ગરીબ છું હવે થાકી ગયો છું આ ગરીબીની સાથે એનો બયાન છે કે જ્યારે હું ઇમામ અલી નકી અલીસલામની બારગાહમાં હાજરી આપ્યો ઇમામ અલીસલામ જે છે ને મને જોઈને તરત જ બોલાવ્યા બાજુમાં બેસાયા હું ત્યાં જઈને બેસી ગયો હજી તો હું એક બોલ નથી બોલ્યો સામેથી ઇમામ અલીસલામ કારણ કે ઇમામ હતા સામેવાળાને દિલની વાત મગજની વાત તરત જ પારખી લેતા હતા જાણી લેતા હતા ઇમામ અલીસલામ અબુ બસીર તરફ જોવે છે અબુ બસીર કજી મૌલા તો કે તમે અલ્લાહ તાલાની કઈ કઈ નિમતોનો શુક્ર અદા કરશો અલ્લાહ તાલા તમોને જે છે ને ઈમાનની નેમત આપો એના થકી ઈ ઈમાનની નેમત આ ઈમાનનો જે રિસ્ક તમને આપો લફ્ઝે રિસ્ક છે અલ્લાહ તઆલા તમને ઈમાનનો રિસ્ક અતા કર્યો એના થકી તમારા શરીરને જે છે ને જહન્નમની આગથી બચાવી લીધો આ ઈમાનના કારણે આટલો નહીં તમને જે છે ને કદાચ સંતોષી આપ્યો એના થકી તમને ફઝુલ ખર્ચી અસરાતથી બચાવી આપ્યો છે એ અબુ બસીર તમે જે છે ને તમે એ મહેરબાન અલ્લાહની જે છે ને શિકાયત કરવા માટે તમે મારી પાસે આવ્યા છો અબુ બસીરનો બયાન છે મારાથી એક બોલ ના બોલાય જે આપણા માનાથી પ્રોવર્બ છે કાપો તો લોહી ના નીકળે એવી હાલત તો કે મારાથી ક્યાંય બોલાય નહીં તો પછી ઇમામ અલી ઇસ્લામ કહે છે અબુ બસીર હું એના માટે આ વાત બયાન નથી કરતો કે મને તમારી મદદ નથી કરું હું હુકમ આપી ચૂક્યો છું મારા ગુલામોને તમને 100 દિનાર આપવામાં આવશે તો જોયા ને ઘણી વખતે જે છે ને આપણને મોરાલની જરૂર પડે છે
આપણે જો ભલે આપણે જાણતા હશો સમજતા હશો પણ લાઝિમ છે કોઈ સમજાવવા વાળો આપણે સમજાવે. મજલિસનો ખુતબે જુમાનો દરસનો અસલ રોલ એ છે કે સમજાવું. પણ આટલો યાદ રહે કે અલ્લાહની નેમતને સમજવું જરૂર છે. એક દુરૂદ પડીએ મોહમ્મદ વાલે મોહમ્મદ પર. ઇમામે સામેનો સામે ઇમામે રઝા અલેહી સલામ એમની બયાન કરેલી એક અઝીમ હદીસના સહારેથી મારો બયાનનો ખુલાસો પેશ કરું છું. મુસલસલ તમારી ખિદમતમાં ઇમામ અલી સલામે ફરમાવ્યા, સાત જાતના માણસો એ છે કે જે પોતાની મશ્કરી કરી રહ્યા છે, એમાંથી ત્રીજો માણસ જન્નતની ખ્વાહિશ કરે, એ અલ્લાહ મને જન્નત બચાવ છે, મને જન્નત અતા કર, પણ તકલીફોમાં સબર કરવા માટે તૈયાર નથી. ચોથો માણસ જહન્નમથી બચવાની તમન્ના કરે, અલ્લાહ પાસે દુઆ કરે, એ અલ્લાહ તું મને જહન્નમથી બચાવ, પણ દુનિયાની ખ્વાહિશોને મૂકવા માટે તૈયાર નથી, પોતાની મશ્કરી કરી રહ્યો છે. ને હવે પાંચમી વસ્તુ કે મોતને તો યાદ કરે પણ મોત માટે તૈયારી ના કરે. ઈ માનસ છે ને પોતાની મશ્કરી કરી રહ્યો છે. નુસોમ આવતરે તેનું મોકે ને જે આપણે પોત પોતા ઉપર જે છે ને હસી રહ્યા છે, આપણે પોત પોતાનું મજાક ઉડાવી રહ્યા છે. ભાઈ તમે મને કહો, મોતને તો યાદ કરે છે પણ મોતની તૈયારી નથી કરતા, તો આ યાદ કરવાનો ફાયદો શું છે? તમે એક પ્રોવર્બ સાંભળો છો ના કે ઇને ફોપા જોએ અવેક લે ફ્યુ. કોઈ બી દિવસે છે ને આગથી રમવું ના જોઈએ. આગ રમવાની ચીજ નથી. આગ સાથે રમશો તમને બારી નાખશે, તમને મારી નાખશે, તમને હલાક કરી નાખશે આગ. તો આજે આપણે એ જ રમત રમી રહ્યા છે. મોત એક એવી હકીકત છે જેનાથી કોઈ નથી બચવાનું, બધાને આવવાની છે. કોઈ બી દિવસે, કોઈ બી મિનિટે, કોઈ બી સેકન્ડે મોત આવી શકે છે. બસ એનો વખત જ આવવું જોઈએ. રસૂલે ખુદા તો એટલે સુધી કહે છે, હું જ્યારે શ્વાસ લઉં છું તો મને ઉમેદ નથી કે મારી સાંસ પાછી બહાર નીકળશે અને મને આટલી જિંદગી મળશે. આવા વાળી મોત ક્યારે આવે છે? બચ્ચાને બી આવી શકે છે, જવાનોને બી આવી શકે છે, બુઝુર્ગીમાં બી આવી શકે છે. કોઈને નથી ખબર ક્યારે આવશે, કોઈને નથી ખબર. પણ હા, જે ખુદાને નથી માનતા એ લોકોને બી મોતને માનવું પડ્યું. ને એક એવો મંઝર છે જેનાથી બધાય ગભરાય છે. નૌશેરવાને આદિલના બારામાં લખે છે કે એને કોઈ એનો સિપાહી આવી, શેખ સાદી લખે છે, દોડતા દોડતા એનો સિપાહી આવીને કહે છે કે રાજા સાહેબ તમને મુબારક થાય. તો કે કઈ ચીજની મુબારકી? તો કે તમારો જો કોંકીરા હતો ને તમારો દુશ્મન રાજા એ મરી ગયો છે. તો આ સામેથી શું કરે છે? ખુશ નથી થતો, બીજો કોઈ માણસ હોય તો ખુશ થાય ને. એ સામેથી એની તરફ જોઈને કહે છે, તારી પાસે કોઈ એવા ઇન્ફોર્મેશન છે જે તને ખબર આપતી હોય કે મને મોત નથી આવવાની? એ મરી ગયો છે તો હું બી મરવાનું છું. પૈદા થવાનો મતલબ જ એ છે. જે બી માણસમાં જાન છે અલ્લાહે પૈદા કર્યો છે એનો મતલબ એમ છે કે મરવાનું છે. ભલે પછી જાન ના હોય, આસમાન હોય, જમીન હોય, જેટલી બી જોરાતી ચીજ હોય. આજે કેવા વાળા કહે છે, સાયન્સ જે છે ને કહે છે 2 મિલિયન વર્ષ સુધી હજી આ સૂરજ ની અંદર એ તાકાત છે કે રોશની ફેલાવશે. એનો મતલબ એમ થાય છે 2 મિલિયન વર્ષ પહેલા જે છે ને કયામત નથી આવવાની. મારા ભાઈ, સાયન્સ એમ કહેતો હશે કયામત જે છે ને એ આ હાલાતનો મોહતાજ નથી, કયામત આવશે અચાનક આવવાની છે. એના માટે કહે છે ને હર જુમાનો દિવસે બધા મલાઈકા અને આસમાની જમીનની મખલુક ડરતા હોય છે, ધ્રુજતા હોય છે. શા માટે? શું ખબર આ 15 દિના કયામતનો દિવસ હોય? કાંઈ નથી ખબર. ભાઈ, કયામતના દિવસે આખી પ્લાનેટ સલામત હશે. ક્યારે પ્લાનેટ ખતમ થશે? કે જ્યારે કયામતના દિવસ આવવાનું હશે ને અલ્લાહ તાલા ઇસરાફીલ મલાઈકાને કહેશે, તારે ઓલી ટ્રોમ્પેટ ફૂંક, એ સૂર ફૂંકશે અને ત્યારે બધું તૂટી ફૂટીને ખતમ થશે. એના માટે આ સાયન્સની તહેકીક એની તરફ નથી કહેતો કે ખોટી વાત છે, સાચી વાત છે. પણ એનો જે છે ને હદીસનો કમ્પેરિઝન સાયન્સની સાથે નથી થઈ શકતો. હદીસનો હકાયક છે ને એ અલગ હકાયક છે, પણ જે અસલ વાત છે એ આ છે. ભલે કહી રહ્યા છે
2 मिलियन वर्ष सुधी सूरज जे छे ना एनी रोशनी देतो रहे से आटली ताकत छे एनो मतलब शू थई गयो 2 मिलियन वर्ष पछी सूरज नो भी खाते मोथा से मस्तियो ने भाई दुनिया नी हर चीज जे पैदा थई छे एक दिवस मरसे हूं भी मरवानो छु तमे भी मरवाना छो मौत नी शू तैयारी केरा शू तैयारी केरा मौला अली इस्लाम ने जुल बलागा मा के छे अफसोस की बात ये छे कि जे वो लोका ने जल्दी मौत आवी जाय छे ए लोका जे छे ना मोहलत मांगे छे सिर्फ उपले मलेकुल मौत मने एक दिवस नी मोहलत दे एक महीना नी मोहलत दे मारी अमुक नमाज कसा रह गए छे अमुक मानसो ने माफी मांगू छे अमुक कर्जा ने अदा करू छे अमुक काले खैर करू छे ए लोका मोहलत मांगे छे अने जे लोका ने मोहलत मली गई ए लोका बहाना बाजी करे छे हां जोई लेसु काले करी लेसु भला भाई काले कोने जोयो छे पण ई काले नहीं 10-10, 20-20, 50-50 वर्ष ना जैसे ने प्रोग्राम बना के लिया छे पर ये प्रोग्राम बनाओ खराब न थी अकली चीज याद रखो 100 वर्ष नो प्रोग्राम बनाओ एमा कोई जाती खराबी न थी पर प्रोग्राम बनावाना मेथोड नी अंदर ये प्रोग्राम सारो के खराब थे सके छे केवी रीते के मौला अली अलैहि सलाम फरमावी रह्या छे तमे दुनिया नी अंदर एवी रीते जीवो के कोई भी दिवसे मरवाना नथी अने मरवा माटे एवी रीते तैयार थई जाओ के हमना ज मलेकुल मौत आवानो छे એટલે એવી રીતે પ્રોગ્રામ કરો કે જો અચાનક ભી મોત આવી જાય ને તો તમને પછતાવો ના પડે કારણ કે મલેકુલ મોત આવા પછી પછતાવાથી કઈ ફાયદો નથી મળવાનો એક દુરૂદ પર એ મુહમ્મદે બાવાલે મુહમ્મદ પર બિરાદરાન અઝીઝ આજની મજલિસની અંદર જરાક મારો સિજે શાંજે થાશે અને હું મારી ઉપર વાજિબ સમજુ છું શા માટે કારણ કે જવાનો તરફથી સવાલો આવ્યા છે એ સવાલનો જવાબ દેવો બહુ જરૂરી છે અકાયદને લાગુ પડે છે મોતના વખતને લાગુ પડે છે 3-4 સવાલો સામે આવી ગયા છે મને જો પહેલાથી ખબર હત ને તો મારો મજલિસનો આખો સિજે એની ઉપર હું લઈ લેત કે ખરાબી આ છે ને એનો સોલ્યુશન આ છે આપણે આ દુનિયામાં આવ્યા અને છેક આખરી મંઝિલ જન્નત યા જહન્નમ ઈ જે આખરી મતલી સે મંઝિલ છે ને બધી જગા સુધી જવાના ખરાબ અને સારા પોઈન્ટ છે સોલ્યુશન બી છે ખાલી પ્રોબ્લેમ નથી રાખવામાં આવ્યો માસુમીન અલી મુસલામ હર હર જગાનો જે છે ને સોલ્યુશન બતાવ્યા છે તમને કઈ ચીજથી ડર લાગે છે મોતથી ડર લાગે છે તમે આ 3-4 કામ કરો કબરથી ડર લાગે છે આ 3-4 કામ કરો તમને સિરાતથી ડર લાગે છે આ 3-4 કામ કરો હિસાબો કિતાબથી ડર લાગે છે આ 3-4 કામ કરો તમને કૌશલનો જામ ખપે છે આ 3-4 કામ કરો જન્નતથી ડર લાગે છે આ 3-4 કામ કરો જહન્નમમાં નથી જાઉં આ 3-4 કામ કરો હર ચીજનો સોલ્યુશન બતાવ્યા છે છે પણ આજે વક્ત નથી આજે સવાલો મને આજે આજે આખરી દિવસોની અંદર અશરો દાખલ થઈ ગયો ત્યાર પછી જે સવાલ આવ્યા છે એના જવાબમાં ભી હું ડિટેલમાં નહીં જઈ શકું ટૂંકમાં ફક્ત ઈશારો કરીશ મારી કોશિશ હશે કે એ સવાલનો જવાબ આજની જ મજલિસમાં ખતમ થઈ જાય તો કાલેથી આપણો મોઝુ આગળ વધે પણ જો આજ ના ખતમ કરી શક્યો તો કાલે પણ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ સૌથી વધારે જરૂરી બુઝુર્ગોની જાણકારી નથી બુઝુર્ગો જે છે ને એ જમાનાની અંદર કિતાબો પહેલા અફસોસની વાત શું છે ખબર છે જે પોતે ઇલ્મ હાસિલ કર્યા ઓલમાથી સાંભળ્યા જાણકારી હાસિલ કર્યા એ જાણકારી અને ઇલ્મ પોતાની ઔલાદની અંદર ના ફેલા બધાની વાત નથી કરતો માશોરી તેરમાં ઘણા માવિત્રોને જોવામાં આવ્યા છે આમ તમે એની સાથે બેસો તમે આખિરતની વાત કરો તો તમને એવા એવા પોઈન્ટ કહેશે કે આપણને એમ થાય કે માશાલ્લાહ કેટલી જાણકારી છે પણ એની ઔલાદ ઔલાદની સામે ટાઈમ જ નથી ને દોસ્તારો સાથે વાત કરવા માટે ટાઈમ છે જે દોસ્તારો એની સાથે બેસી અને એ મજલિસ ઓલોમાંથી સાંભળ્યા છે એ લોકોની સાથે ડિસ્કશન કરવા માટે ટાઈમ છે દુખની વાત એ છે કે પોતાની ઔલાદ જેની તરબિયત લાઝિમ છે જેના બારામાં સવાલ કરવામાં આવશે જે ઔલાદનો હક થાય છે કે એને દીની તાલીમ દેવામાં આવે એ ઔલાદને આટલો સમજદાર મા બાપ પોતાની ઔલાદની સાથે ગુફ્તગુ નથી કરી
વધારે ઇમ્પોર્ટન્ટ આપણા બચ્ચાઓ અને જવાનો છે. હજી હું કહું છું જવાનોના બારામાં કે હજી બીજા સવાલો હોય, કોઈ બી સબ્જેક્ટમાં સવાલો હોય, તમારા સવાલો પેશ કરજો, એનો જવાબ દો. મારી પ્રોમ્ય પ્રિય રીતે હશે. મારી વ્યાધિ એ નથી, આ સબ્જેક્ટ ઉપર હું મજલિસો ભરી ચૂક્યો છું. આ વિષય ઉપર મારી સીડી જે છે ને મજલિસો ઘણા માણસો સાંભળી લીધા છે. માણસો લોકોને રેપે તે લાગશે, એ મારી વ્યાધિ નથી કરતો. મારી એક જ વ્યાધિ છે, હું કઈ જમાતમાં મજલિસ ભરી રહ્યો છું, કોને મને બોલાવ્યો છે, એ જમાતની જરૂરત શું છે, હું એની ઉપર બયાન કરું છું. મારી પહેલી ફરજિયાત. તો જવાનોએ જે સવાલ કર્યા એના જવાબ દેતા હવે અહીંયાથી આગળ વધે છે. એક દુરૂદ પડીએ મોહમ્મદ બાલે મોહમ્મદ પર. સવાલ એ છે કે મૌલાના સાહેબ, મોતનો વખત કેવો છે? જે કહેવામાં આવે છે શક્તિથી મોત આવે છે, આસાનીથી મોત આવે છે, પૂર કેલ રેઝોન, શા માટે? જો શક્તિ છે તો શા માટે, આસાની છે શા માટે, અને કેવા લોકો માટે? ત્યાર પછી કબરની અંદર શું શું થઈ રહ્યો છે, ક્યાં ક્યાં એટાપમાં આપણે પસાર થઈ રહ્યા છે, ને એની અંદર શું ફાયદાકારક છે, શું નુકસાન છે, વગેરે વગેરે, એની ઉપર ચાર થી પાંચ બહુ જ મોટા સવાલો આવ્યા છે. એના માટે હવેથી જે છે ને આજે હું ચાહું છું પેલા ધીરે ધીરે જે જરૂરિયાત છે તમારી સામે રાખું. મોતનો વખત આપણા માટે તમને ખબર છે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વખત કયો છે? આપણા જન્મથી લઈ અને આખરી મંઝિલ ઇન્શાલ્લાહ જન્નત. કોઈ બી ઇન્સાન જ્યારે જન્મે છે એ મિનિટ અને સેકન્ડ થી લઈ અને આખરી મંઝિલ જન્નત હોય કે જહન્નમ ત્યાર સુધી સૌથી વધારે અહમ ઇમ્પોર્ટન્ટ કોઈ વખત હોય કે જે સૌથી વધારે ફાલ્યોરે રાખે છે એ છે મોતનો વખત. શા માટે? મોતના વખતે ડિસિઝન લેવામાં આવે છે કે આ માણસ જન્નતમાં જશે યા જહન્નમમાં જશે. એ ડિસિઝન કઈ ભાસ ઉપર લેવામાં આવશે? એ ઈમાનના ભાસ ઉપર. ઈમાન ઉપર મરું નસીબ થયો છે કે નથી નસીબ થયો? ખુદા ન કરે ઈમાન ઉપર મરું નસીબ ના થયો તો પછી આખી જિંદગીની આપણી જે મહેનતો ઈબાદતો ને જે બી કર્યા છે પાણી તો નહીં ફેરવે પણ જન્નત નહીં મળી શકે. એનો બદલો મળશે સકરાત પછી, ફિશારે કબ્ર નહીં થાય, બરઝખમાં બદલો મળશે. વધારે નેકી હશે કયામતના દિવસે જ્યારે કબરથી ઉઠશો ત્યારે શક્તિ નહીં હોય, બદલો મળી જશે. હિસાબો કિતાબમાં આસાની થશે, પૂરે સિરાતમાં આસાની થશે, સિરાત સુધી પહોંચીને બધા સવાબનો જે છે ને નેકીનો બદલો મળી જશે. આખિર મંઝિલ જહન્નમ છે. જન્નતમાં જવાની એક કિંમત છે. જો કોઈ માણસ મહેરો છે એ માણસ ઉપર જન્નત વાજિબ છે. પછી જો એ ગુનેગાર છે, જેટલો બી મોટો ગુનેગાર હશે એને સજા દેવામાં આવશે, ગુનાના કફારા હશે. મોતની શક્તિ, ફિશારે કબ્ર, આલમે બરઝખ, કયામતના દિવસે ઉઠું, હિસાબો કિતાબ, પૂલે સિરાત, હત્તા કે ઘણા બધા એવા માણસો છે કે લોકોને જહન્નમમાં બી પરવું પડશે અને ત્યાંથી લોકોને શફાત કરવામાં આવશે ને જન્નતમાં જશે. પણ છેલ્લી મંઝિલ જે છે ને એ જન્નત છે. છેલ્લી મંઝિલ એના માટે મોમિન માટે સૌથી વધારે આપણે કેવા કેવા ગુના કર્યા, એ ગુનાનો શું અસર છે એ આપણને નથી ખબર, કારણ કે આપણે દુનિયાની હોય હાઈ ની અંદર છે. આપણને નથી ખબર કારણ કે આપણે હંમેશા જમનો હાથ જોવે છે. હું તો આમ તો નમાઝ પડ્યો, આમ તો રોઝા રાખ્યો, આમ તો સખાવત કર્યો, પણ સામેથી ના જોયા ડાબી તરફ કેટલો ઝેર આપણે ભેગું કર્યા છે,
કેટલી ઘીબતો ભેગો કર્યા છે, કેટલી હસદો ભેગો કર્યા છે, કેટલા માણસોનો હક આપણા જિમ્મે છે, મા બાપ આપણાથી રાજી છે કે નથી, ફેમિલી સાથે સારા રિલેશન છે કે નથી, એ બધી વસ્તુ આપણે નજરમાં રાખતા જ નથી. તમારો જે જાહેરી ઈમાન જે દેખાય છે ને, કોઈ બી દિવસે એની ઉપર ભરોસો નહીં કરતા. ક્યારે એ દગો દઈ દેશે તમને ખબર નથી, ખાસ કરીને વખતે મોત. કેમ કરતા હું હમણાં વાક્યાર્થ ની અંદર દાખલ થઉં છું, એની પહેલા જે છે ને એક ખુલાસો પેશ કરું. ઇન્સાન કેવી મોત મરે છે, હું કેવી મોત મરીશ, જવાબ છે મારી પાસે. મને કોઈ મોત તમારી સામે આવશે, તમે કેવી મોત મરશો એનો જવાબ તમારી પાસે છે. હર ઇન્સાન પાસે એ સવાલનો જવાબ છે કે એ કેવી મોત મરશે, સારી મોત, ખરાબ મોત, ઈમાનની મોત કે કુફરની મોત, યા તો શક્તિમાં યા આસાનીની મોત છે. અમારે જવાબ કયો છે? આપણી લાઈફ, આપણી જિંદગી, એ જવાબ છે કે આપણે કેવી જિંદગી વિતાવ્યા છે આ દુનિયાની અંદર. હા, શેખ અબ્બાસે કુમી શહીદ મેરા બાયતુલ્લાહ દસ્તગીર દીગર ઓલમા વાક્યાને લેખા છે. હું પૂરો વાક્યો નહીં બયાન કરું, ખુલાસો ફક્ત તમારી સામે રાખું છું. જનાબે ઇબ્રાહીમ ખલીલુલ્લાહ, અલ્લાહના ખલીલ નબી, એક ફેરે મલેકુલ મોત એની ઝિયારત માટે આવે છે. તો એને કહે છે, મલેકુલ મોત, જ્યારે તું એક નાસ્તિક, એક કાફિરની તું રૂહ કબ્જ કરવા આવે છે ત્યારે કઈ સુરત લઈને આવે છે? જનાબે ઇબ્રાહીમને મલેકુલ મોત કહે છે, યા નબી અલ્લાહ, તમે આ દિમાગ નહીં કરો, તમે નહીં સબર કરી શકો, તમે સહન નહીં કરી શકો. તો કહે છે કે ના, હું જોવા માંગુ છું કે મારામાં જે છે ને ખોફે ખુદા પેદા થાય. મલેકુલ મોત કે યા નબી અલ્લાહ, આ ચીજ અલ્લાહની રજા વગર હું ના કરી શકું. તો કે અલ્લાહની રજા માંગ. મલેકુલ મોત અલ્લાહની રજા માંગે છે, અલ્લાહ રજા આપે છે. મલેકુલ મોત આટલી ઓરિબલ સુરત બનાવ્યો કે ઈ ઇબ્રાહીમ, કોણ ઇબ્રાહીમ? જેને આગમાં ફેંકવામાં આવ્યો ને, તો ઇબ્રાહીમ છાતી ખોલીને આગમાં ગયા છે. એમને કે આમ ડરીને મને મારી નાખે છે, હું હક ઉપર છું નહીં. કુરાશેશમાં છાતી ખોલીને અલ્લાહના નામથી હું જે કરું છું હક વાત છે. એટલે હદ સુધી કે જિબ્રાઈલ જ્યારે એને ફેંકવામાં આવ્યો આગની અંદર, મલાઈકા ફરિયાદ કરતા હતા, પરવરદિગાર આ દુનિયામાં તારો એક જ ખલીલ છે ને આજે એને આગમાં મારવામાં આવે છે. અલ્લાહ તાલા કહે છે, તો તમે શું ચાહો છો? તો કે એની મદદ કરે ને બચાવો. અલ્લાહ તાલા ફરમાવે છે, જાઓ મલાઈકા એની મદદ કરો, બચાવો. જો ઇબ્રાહીમ તમારી મદદ કબૂલ કરે છે તો જાઓ. જિબ્રાઈલ અમીન આવે છે, યા નબી અલ્લાહ, તમારી કોઈ ખ્વાહિશ છે? તો કે હા છે. તો કે શું ખ્વાહિશ છે? તો કે તમારાથી નથી, મારા ખુદાથી છે. તો કે ખુદાને કેમ નથી કહેતા? તો કે કહેવાની જરૂરત જ નથી, જો મારો ખુદા રાજી છે કે હું બરી જાઉં તો હું બરવા માટે તૈયાર છું. તમે જોયા ઈ ઇબ્રાહીમ એવા વખતની અંદર દયા નહીં, તમે આંખ જોવો તો ખુલી, ચહેરા ઉપર જોવો તો એક ધબધબો. પટ્ટી શા માટે બાંધ્યા? શું પોતાના મરજીથી બાંધ્યા છે? ના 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 ના, તારી ઉઠારો. જનાબે ઇસ્માઈલ કહે છે, બાબા આ ઇમ્તિહાન બહુ સખ્ત છે, એમ ના બને તને તકલીફ વધારે પડે, કેમ કે તું તો તારો કામ પૂરો કરીશ, પણ જ્યારે તું તારા જવાન દીકરાને જોઈશ ને, કેમ છરી ચાલે છે, કેમ આ નસો કપાય છે, કેમ લોહી નીકળે છે, કેમ તારો જવાન દીકરો તરપી રહ્યો છે, બાબા તને બહુ અઝિયત થશે, તારો ઇમ્તિહાન વધારે સખત થશે, એના માટે તારે આંખો ઉપર પટ્ટી બાંધ. પણ પટ્ટી બાંધવા પછી બી ફવારે ગુલાશ હે, આપણે બધાની પોતાની ઓલાદ સાથે મોહબ્બત છે, એવી ઉંમરની અંદર ઓલાદને સભા કરું શું આસાન વાત છે? બસ આટલું જ કહેવા માટે, આ ઇબ્રાહીમ જે કોઈ બી દિવસે ન દયા છે ન ગભરાના છે, આજે એ જ ઇબ્રાહીમ જ્યારે મલેકુલ મોતની સુરત જોવે છે ને, તો અહીંયા જ પડીને બેસું થઈ જાય છે, બેહોશ થઈ જાય છે. ત્યાર પછી જ્યારે મલેકુલ મોત આવે છે, પાણી છીરકે છે, એને હોશ આવે છે, જનાબ કે પછી કહે છે, જો યા નબી અલ્લાહ, હું તમને કીધો હતો ને કે તમે સહન નહીં કરી શકો. જનાબ ઇબ્રાહીમ કહે છે, મલેકુલ મોત કાફિરને કોઈ બી અઝાબ ના દેવામાં આવે,
न मौत नी शक्ति न फिशारे कब्र न जहन्नम नी आग कोई भी अजाब ना देवा मावे खाली तारी आ एक सूरत जो है ना एनो अजाब माटे काफी छे तो मलिकुल मौत नी सूरत कितनी खराब है सेवा करने पछी जनाबे इब्राहिम कहे छे हवे तू मने एवी सूरत बताओ जारे तू कोई मोमिन नी रूह कब्ज करवा माटे आवे छे मलिकुल मौत कहे छे ठीक छे अल्लाह ने रजा थी अटला सुंदर हता अटला खूबसूरत हता तमे एम समझी रियो के जनाबे यूसुफ पैगंबर ने तमे किस्सो सांभेला ना के मिस्री औरतो छरी थी पोतानी आंगरी कापी नहीं की खबर ना पेरी कारण के गुलतान हता जनाबे यूसुफ पैगंबर ने खूबसूरती ने जोई ने आ छेसु माशाल्लाह आ इंसान छे के मलाइका मलेकुल मौत एना थी वदारे खूबसूरत देखा जनाबे इब्राहिम पैगंबर जारे जोए छे ना त्यारे एना बोलो छे ई कहे छे मलेकुल मौत जो कोई मोमिन ने कोई भी जजा ना देवा मावे न जन्नत देवा मावे न जन्नत ना महलो देवा मावे न जन्नत ती हुरो देवा मावे कई ना देवा मावे खाली तारी आप खूबसूरती देखा रहा मावे ना नहीं जोता रहे ना ते लोग का जजा माते काफी छे तो केवानो मतलब उलमा फरमावे छे मलेकुल मौत केवी सूरत लेने आवशे आपनी सामे जेवा आपरा आमाल हसे जेवी एपरा अखलाक हसे एवो सूरत लेने आवशे जवाब मली गयो ने हवे मने खबर होवी जोईए मलेकुल मौत हमने आवशे तो केवी सूरत मां आवशे ना मने खबर छे हूं जानवा नथी मांगतो खबर केवी रीते छे हूं પોતાને सवाल करू मौलाना साहेब तुम्हारा मां बाप तुम्हारा थी राजी छे मौलाना साहेब कोई नो हक रही गयो छे मौलाना साहेब तमे कोई नी खीबतो कह रहा छो मौलाना साहेब कसा नमाज पढ़ाई गई छे मौलाना साहेब कोई कसा रोजा तो नथी रही गया मौलाना साहेब आवाजी बात अदा कह रहा के आ नथी कह रहा जवाब आ रियो मलिकुल मौत की सूरत आ सवालो ना जवाब मा छे आपरे पोते बेसी ने सवालो करे आपने जवाब मिली जास मलिकुल मौत अने एवा टाइम में अल्लाह करे तमे विचार करो इमाम हुसैन काजीम अलैहि सलाम दुरूद पर ये मोहम्मद इबाल जिन ने आपने बहुत लेशियत मा लीधा छे इमाम हुसैन काजीम अलैहि सलाम ने जारे जेल मा राखवा मा आव्या था ना तो जेलर पोते कहे छे नमाजे सुबो पछी सूरज उगी जाय पछी इमामे बाबुल हवाइज पोतानी पेशानी सजदा मा राखता अने जोहर नी नमाज सुधी वारंवार आ बे बोल रिपीट करता अल्लाहुम्मा इन्नी अस्अलुका राहता इंदल मौत वल अफवा बादल मौत ए अल्लाह मारी मौत मा तू आसानी अता कर अने मरवा पछी तू मने माफ करिया छे તમે વિચાર કરો આ મસલો ઈમાનને આ કોઈ પ્રોબ્લેમ ના હતો પણ ઈમાન મને અને તમને શું સમજાવી રહ્યા છે સિર્ફ વો પ્લે તમે લોકો ધ્યાન રાખો ને ફ્રેને પાહલે છે ઈમામે માસૂમ અરે ઈમામ અલી અલસલામ આખી જિંદગી નથી ઘબરાના પણ તમે જોઈ લ્યો 18મી માહે રમઝાન 17મી માહે રમઝાન 19મી માહે રમઝાન અલ્લાહુમ્મા બારિક લી ફિલ મૌત એ અલ્લાહ તુમારી મોત ને બરકત બનાવ इमाम अली ने कोई डर ना हतो पर मने अने तमने समझावा माटे मौत नो वखत बहुज सख्त जो आपने जे छे ना ईमान ऊपर मरु नसीब थयो जन्नत वाजिब ईमान ऊपर मरु नसीब नहीं थयो तो पछी गया आपने काम से हवे आवो एवा क्या कामो छे कटलाक आपने जे आपनी जिंदगी मा गुनाह करे छे ना જે ગુનાની સજા મળી જાય છે ને પિનિશો મળી જાય છે ને એ અલ્લાહની મોટી મહેરબાની છે હું કીધું ને નેમતને સમજવાની જરૂર છે જિંદગીની અંદર જે પ્રોબ્લેમ આવે છે અને ગુનાની સજાની શિકલમાં આવે છે કફારાના તોર ઉપર આવે છે એ અલ્લાહની મોટી નેમતે અઝીમ છે મોટી નેમતે અઝીમ આપણે એનાથી ડરીએ છીએ ના મને દુનિયામાં તકલીફ નથી ખપતી અરે મારા ભાઈ વિચાર તો કર મરવા પછી એક ગુનાની સજા દેવામાં આવે આપણે બરદાશ્ત નહીં કરી શકે અન્યા બીમારીની અંદર માથું દુખી ગયો માલમાં નુકસાન પડ્યો ઠોકર લાગીને પડી ગયા આવી આવી નાની નાની તકલીફોની અંદર મોટા મોટા ગુનાઓની જે છે ને કફારા થઈ જાય છે એના માટે ઇન્સાનને હર સુરતે હાલમાં જે છે ને અલ્લાહનો શુક્ર અદા કરવો જોઈએ અલ્હમ્દુલિલ્લાહ
अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह अला कुल्ली हाल हर हाल में तारो शुक्र छे परवरदिगार मारा माटे हूँ सारी हालत में हो के खराब हालत में हो अने जो नेक बैना न परेशगार बैना न तो अल्लाह ताला मरवा पछी भी मदद करे छे इंशाल्लाह काले के परम दिवस तमारी सामे वो नक्शो राखीस मरवा पछी भी आ दुनिया नी अंदर आपने केटली मोटी नी मदद मले छे अल्लाह नी आवो मरवा टाइमे ई क्या गुना छे जिना थके इंसान ने सकारात्मक मौत नी तकलीफ पड़े छे अफसोस अने दुख नी बात ई छे हर ई गुना जिना थके सकारात्मक मौत मा शक्ति थाय जिना थके कब्र पीसे छे फिशारे कब्र कहे केने केवाय छे फिशारे कब्र केने केवाय छे आपने तो बे बोल बोली रहे छे अपना मासूमीन रोई रोई ने एनी एनो जिक्र करता आ भी मारी जहालत छे मारो दिल पत्थर जेवो छे के हूँ तमारी सामे जे छे ना बयान करी शकू छू मारी जगह मारा अली इमाम हत मारी जगह मासूम इमाम हत ने तो हमना रोई रोई ने आ बयान करत आ मारी जहालत छे के हूँ अटलो हिम्मत मा आवी अने तमारी सामे आ बयान करी કારણ કે એ હકાયક મારી સામે નથી પડદો રાખવામાં આવ્યો છે જો એ પડદો ના રાખવામાં આવે ને આપણે ઘેલા બની જાય આપણે દુનિયાની અંદર કાંઈ કામ ના કરી શકે અલ્લાહની એક મદદ આવી છે કે વરસાદમાં જે બી થઈ રહ્યો છે આપણી નજરની સામે છે પણ એક પડદો છે ના આપણે જોઈ શકે છે ના સાંભળી શકે છે કારણ કે આપણે દુનિયાની અંદર જીવી શકે અને દુનિયાના કામકાજ કરી શકે યા ખુદા एक दुरूद पर ये मोहम्मद इबाल मोहम्मद फिशारे कब्र पहली रात जे खास केवा मा आवे छे सिर्फ उपले नमाजे वैशत थी याद करो आपरो कोई भी मोमिन भाई नो इंतकाल थई जाय ने सिर्फ उपले जल्दी थी नमाजे ईशा पछी ऑन द स्पॉट तरत नमाजे वैशत એના માટે સદકો દો એની વાસ્તે દુઆ કરો તમને ખબર છે કબર કબર પહેલે કેને કહેવાય છે આપણે એને સમજીએ પછી મોતને સમજીએ તમે કોઈ બી દિવસ આટલા સારા ઘરની અંદર આપણે રહે છે હમણાં જે છે ને તમે એક કામ કરો એક સરપ એક સેરપોન આપણને ખબર છે મદાગાસ્કારના સરપ એવા છે જેમાં ઝેર નથી કબૂલ કોઈને મારી નહીં નાખે પણ એક બે સરપને લઈને અહીંયા રાખો આપણે બધાય અન્યા જ રહેવે દરવાજો બંધ કરી નાખે અને આ બધી ઠારી નાખે આપણી હાલત શું થશે આપણે અહીંયા બેસી શકશો આ રૂહાની ફોર્મ્યુલા છે એની ઉપર મારો એક આખો અશરો તમને મળશે કે જે છે હું પેરિસની અંદર છેલ્લી વાર ગયો તો આખી આ રૂહાની ફોર્મ્યુલા ઉપર છે આયતુલ્લાહ ઇબ્રાહીમ અમીની કહે છે તમે લોકો આવા ફોર્મ્યુલા ઉપર અમલ કરો કેવી રીતે આટલી હદ સુધી કે તમે જ્યારે ઘરે જાઓ ને તમારા રૂમમાં બત્તી ઠારી નાખો અંધારો થઈ જાય તમે એક કોનામાં બેસી જાઓ હું અંધારામાં આમ બેસો અને વિચાર કરો હું કબરની અંદર શું થશે આ અંધારો અહીંયા કોઈ સરપ નથી કોઈ બિછુરા નથી કોઈ સજા નથી કોઈ હિસાબ નથી કોઈ કિતાબ નથી તો બી આ અંધારામાં મને આટલી ગભરાહટ થાય છે મારા કબરની અંદર શું થશે શરૂઆતમાં તો તમને એમ થશે કે શીખવા છે ત્રિકલા સીધી સિનેમા સીધી બ્લા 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 શીખવા શરૂઆતમાં તો એમ જ થવાનું છે અને શેતાન એવા જ વિચારો લાવશે શા માટે કારણ કે એવા અમલ ના કરો પણ જો કરતા રહ્યા તો આહિસ્તા આહિસ્તા અલ્લાહ તાલા દિલની અંદર છે ને નૂરાનિયત અને રૂહાનિયત લાવશે એના માટે હું હંમેશા કહેતો રહું છું હર ઇમામ બારગામાં જ્યાં મને નસીબ થાય છે સિર્ફ ઉપલે તમારા ઇમામ બારગાની અંદર એક કબર બનાવો કમસ્કમ અહીંયા કોઈ આવીને સુએ તમે વિચાર કરો આ રૂમ બંધ હોય અંધારો હોય અને અહીંયા એક બે સરપ હોય આપણી હાલત શું થશે શું હાલત થશે લોજિકમાં તો હું તમને કહું છું મડાગાસ્કારના સરપની અંદર ઝેર નથી મરી ને જાઓ કાંઈ નહીં થાય પણ એવા ટાઈમે મારી બાજુમાં કેમ કેવી હશે તમે વિચાર તો કરો કબર આટલો નાનો ખાડો નીચે ધૂળ ઉપર ધૂર ડાબી તરફ ધૂર જમણી તરફ ધૂર એક નાના ખાડાની અંદર હું છું આખો મારા ફામીવાલા મને મારા મારી ઉપર બી કેટલી બધી માટી રાખી ચૂક્યા છે હું એ ખાડાની અંદર એકલો છું હવે એ ખાડાની અંદર મારી હાલત શું થશે મારા ગુનાઓનો શું થશે
अल्लाह अपने बचावे फिशारे कब्र तुमने खबर छे फिशारे कब्र शू छे जारे जे कहे छे उलमा बयान करे छे मासूमीन ने हदीस मा ई बने भीत नहीं चारो भीता मिक्स थेने पीसे छे समोसा तो आपने बधाई खाई छे ना पर समोसा बनावा वो घोस नो छुंदो बनावा नो मूले के वो होई छे केवी रीते घोस एना थी वदा विचार तो करो ई आवीने पीसे तो इंसान नी सु हालत थाय समझावा माटे केवामा आयो छे आ मगज नो हां ओलो बोंगो खावानी बहु मजा आवे छे ने सेवो हां पर आपो फिशारे कबर नी अंदर आ माथा नो सेवो अने पग नो अंगूठो मिक्स थाय छे આપણે જરાક આમ લાગી જાય છે જરાક કોઈ આમ દબાવે તો આપણે કેટલી અસિયત પહોંચે છે અહીંયા શું થશે એ અલગ મોસુ છે કે આ શરીર કેમ ખમશે ઇન્શાલ્લાહ આગળ હું બયાન કરું અમને ફક્ત આની અંદર જાય ખરાબમાં ખરાબ અઝાબ પણ એ અઝાબ કેને મળશે આવો કેને મળશે દુઃખની વાત એ છે એ બધા અમલ વધારે પ્રમાણમાં આપણે કરે છે એક જેવલો કા પેશાબની નજાસતનો ખ્યાલ નથી રાખતા પરેશ નથી કરતા ઊભા ઊભા પેશાબ કરી રહ્યા છે પેશાબ કરવા પછી એ લોકો તહારત નથી કરતા આની અંદર ધ્યાન રાખવાનું છે જેવલો કા માઓ પોતાની ઔલાદની પરવરિશ કરે છે ઘણી વખતે બચ્ચાઓને હાથમાં ઉપાડવામાં હા એ પેશાબનો ભીનો ભાગ જો કપડાને અને શરીરને અડી ગયો તો એને ફાઈન રીતે પાક કરવાનું છે બિફોર નમાઝ નમાઝ કરવા પહેલા અને હાથમાં છે તો ધ્યાન રાખવાનું છે એ હાથ નજીસ છે કે એનાથી કંઈ ખાઈ પી ના લેવી જલ્દીથી થઈ જાય છે ઇન્સાનથી એવી ભૂલો આ આપણા કોમીનો તોનો આટલો મોટો પ્રોબ્લેમ નથી એની અંદર દાખલ નથી થાવ હવે આવો જે માનસ પોતાની ફામી સાથે પોતાના મુમિન ભાઈઓ સાથે પોતાના કુટુંબીઓ સાથે સિલેરેમી નથી કરતો ને કતે રહેમી કરે છે એના માટે સકરાતે મોતની તકલીફ બી વાજિબ છે એના માટે ફિશારે કબર બી વાજિબ છે આપણી ફામી સાથે આપણો કેવો રિલેશન છે ફામી સાથે કેવો રિલેશન છે આપણા કુસેમાં બધાને એકબીજા સાથે બને છે અને ખાસ કરીને એક ચીજ હું યાદ દેલાવ હું તાનાના મિંબર ઉપર બી કીધો હતો આ વાત આ વાત લારે યોના મિંબર ઉપર બી કીધો હતો ને આજે અહીંયા બી કહું છું એક સ્પેશિયલ હાલાત છે જે તમને અહીંયા મડાગાસ્કરમાં મળશે બીજી જમાતોમાં નહીં મળે શા માટે પર એક્ઝામ્પલ હું તમને કહું આફ્રિકા આપણો આફ્રિકા આઇલેન્ડ નથી ઇલ નથી એટલે એક બીજાની સાથે આવ જાવ બહુ જ આસાન છે આપણે હું તમને મારા વતનની વાત કરું બુજુમુરામાં રહેતો હતો પણ બુજુમુરાની અંદર જેટલા જવાનો વિવાહ કરવા જતા હતા બધા યા તો કેન્યા ચાલ્યા જાય તાંઝાનિયા ચાલ્યા જાય બીજા કોઈ દેશોની અંદર જાય ને વિવાહ કરીને આવે અને આપણી દીકરીઓ બી બારે વિવાહ થતા દીકરાઓ બી એટલે બહારના માણસો અહીંયા આવતા અને આપણે વાળા બહારે જતા એક ફેમિલી ના હતી પણ આજે આપણો માડાગાસ્કર આપણે એક આઇલેન્ડની અંદર છે આપણી હાલત એ છે બધા આપણી દીકરીઓ બી આપસમાં દેવામાં આવે છે બલકે ફક્ત મોમિન ભાઈ નથી મારો સગો બી થાય છે હા મારો સગો બી થાય છે મા તરફ બાપ તરફ લોહીનો અને ગરીબી રિશ્તો છે એનો મતલબ એમ થઈ ગયો આખા માડાગાસ્કરની અંદર આખા રેનિયોની અંદર આખા પારિસની અંદર આપણી આ ત્રણ જમાતોની અંદર જેટલી ફામી રહી રહી છે ઈ બધાય ફામીનો પછી ઈ જમાત 5000 ની છે કે 10000 ની છે આપસમાં એકબીજાની સાથે સારા રિલેશન રાખવું વાજિબ છે વાજિબ છે વાજિબ છે સિલેરેમીનો હક છે એમ નથી કહેવાનું મારાથી નથી થઈ શકતો ન અહીંયા પાવત્ર સોલ્યુશન જેવી રીતે નમાઝ વાજિબ છે રોજા વાજિબ છે હજ વાજિબ છે એના બારામાં જવાબ દેવાનું છે એવી રીતે સારા રિલેશન બી રાખવું એની અંદર ખબર પડે કે આપણા બે મોમિન ભાઈઓ એકબીજા સાથે બોલતા નથી મોઢું ચરાવ્યા છે અરે શું છે મોઢું છે ક્યાં જાઉં છે આ દુનિયાની હોય આની અંદર એકબીજાને માફ કરે પણ માફ કરવાનો મતલબ એમ નથી પ્રેકોશન ઘણા માણસો છે ને મસાઈલને મસાઈલના હૈસિયતથી નથી સમજતા કેવી રીતે ઘણા માણસો તમે કહેશો ભાઈ તમે માફ કરી આપો તો મૌલાના સાહેબ
આ માણસ મારા 100 મિલિયન ખાઈ ગયો છે, તમારા પૈસા માફ કરું. ના, પૈસા માફ નહીં, એ તો અલ્લાહ ભી માફ નથી કરતો. અલ્લાહ ગફુર રહીમ છે, માથી વધારે મહેરબાન છે. પણ અલ્લાહ તાલા જો તમારી કઝા નમાઝ રહી ગઈ છે, તમને માફ નહીં કરે, ભરવું પડશે. તમારા વારસાઓને ભરવું પડશે, મોટા દીકરા ઉપર બી વાજબ કરવામાં આવ્યા છે. ખુમ્સના પૈસા રહી ગયા, માફ નથી, પૈસા તો ભરવા પડશે. તો પછી તોબા અને ઇસ્તિગફાર શું છે? કે તમે આ ખરાબ કામ કર્યા એના ગુના માફ છે, હુકુક માફ નથી. આટલો યાદ રહે, હુકુક માફ નથી. આ હુકુકને પામાલ કરવાના ગુના માફ કરવામાં આવે છે તોબાની અંદર. એવી જ રીતે હું તમારા 100 મિલિયો ખાઈ ગયો, આજે 10 વર્ષ થયા તમારા પૈસા નથી ભરતો, પણ જો હું તમારા 100 મિલિયો ના ખાત, તો તમે 100 મિલિયોનો એક જગા ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરત, એમાંથી તમને કેટલો ફાયદો મળત, એ બધા ફાયદાથી તમે મહેરૂમ રહી ગયા. બીજો, તમારો દિલ કચવાતો હતો. મૌલાના સાહેબ સિલ્ફુ પ્લે, તમે કીધા હતા 6 મહિનામાં મારા પૈસા દેશો, આજે 2 વર્ષ થયા નથી આપતો, 3 વર્ષ થયા નથી આપતો, તમે મને જોઈ રહ્યા છો, તમારો દિલ દુખી રહ્યો છે. આ છે, આવી રીતે મારા પૈસા ખાઈ ગયો. તમે કેટલા વખત અલ્લાહ તમારા બી ગુનાને માફ કરશે, તમે બી જે અલ્લાહના હુકુકને આવી રીતે પામાલ કર્યા, અલ્લાહ આસાનીથી માફ કરશે. પણ હુકુક માફ નથી, એ 100 મિલિયો તમને ભરવાના છે. હું તમને માફી માંગું, માફ કરો. આજે 10 વર્ષ થયા તમને મારા થકી તકલીફ પડી છે, એ તકલીફ તમે મને માફ કરો છો, પણ 100 મિલિયો તો મને ભરવાના છે. આ કોન્ડિશનો કે તમે એટલો રહેમ કરીને મને કહી દો કે ના બસ મને, હું તમને આ માફ કરી આપું છું, ના, એ અલગ વસ્તુ છે. પણ જો એ માફ ના કરે, ભરવાના છે. અરે 100 મિલિયો તો શું, એક સાંતિમ બી માફ નથી. ભલે પછી સારા માણસો છો, ભલે હજ કરવા વાળા છો, 10-10 હજ કર્યા, 20-20 ઉમરા કર્યા, 40 ઝિયારત કર્યા, આમ તમે જોશો તો અહીંયા સખાવતમાં પૈસા દઈ રહ્યા છે, બીજી તરફ જો તો કરશો નથી ભરી રહ્યા, પારકા પૈસા નથી ભરી રહ્યા. આ બધા સારા કામ કરવાથી હુકુક માફ નથી, બલકે સારા કામ બી કસ્બી થઈ જશે. ક્યાં પૈસાથી તું આ બધું સારા કામ કર્યો છો? ક્યાં પૈસાથી? એ પૈસાથી કે જે તારા નથી, પારકા હુકુક ના છે. હુકુક માફ નથી મારા ભાઈઓ, હુકુક માફ નથી. આટલો ધ્યાન રાખીએ, એ તો અદા કરવું જ પડશે. કરવું પડશે નહીં, કરવું પડશે ગલત વાત છે, કરવું જ પડશે, જ છે કરવું જ પડશે. અહીંયા ના પાઓ તમે સોલ્યુશન, પોતાને ફ્લાતે ના કરે, પોતાને ભમાવે નહીં. તો આપણે આખા મડાગાસ્કરની અંદર એકબીજાનું કુટુંબ થાય છે, એકબીજાને માફ કરી આપે. કમસ્કમ હવે પ્રોટેક્શન માણસ કે છે, મોલાના સાહેબ આ માણસ પૈસા ખાઈ જાય છે અને તમે કીધો સિલેરેમી કરો ને આંખ બંધ કરો. ના, આંખ બંધ કરવાની વાત નથી. તમને ખબર છે મારી આદત છે, હું આની પાસે પૈસા લઈને ખાઈ જાઉં છું, આની પાસે પૈસા લઈને ખાઈ જાઉં છું, ઓનાની પાસે પૈસા લઈને ખાઈ જાઉં છું. હવે જો હું તમારી પાસે આવ્યો, હું માફી માંગું છું. હા મોલાના સાહેબ, તમને માફ છે, ખુદા તમને માફ કરે, દુનિયામાં માફ કરે, આખિરતમાં માફ કરે. હા બસ હું માફી માંગવા આવ્યો છો, મને વધારે નહીં, ખાલી જે છે ને 5 લાખ ખપે છે. હા, તમે આપ્યા તો તમારી મૂર્ખાઈ છે, લફ્ઝે મૂર્ખાઈ બોલું છું. તમને ખબર છે કે આ પૈસા ખાઈ જાય છે, આપવાની જરૂર શું છે? આપવાની જરૂર શું છે? પછી વ્યાધી, એ ખુદા કુરો કરા, એ ખુદા મારા પૈસા નથી આપતો. અલ્લાહ તાલા કહેશે, એ મારો બંદો, તને ખબર ના હતી કે અહીંયા હાથ ના રખાવાય, આને પૈસા ના દેવાવાય, આને સેકરે ના કહેવાવાય, એ બધા કાયદા કાનૂન ઇસ્લામમાં હતા કે ના હતા? હા ખુદા હતા. તને સમજદારી હતી? હા હતી. કેટલી સમજદારી હતી? બધાને સમજાવતો હતો. તો પછી તું પોતે શા માટે અમલ ના કર્યો? કોણ તમને કહે છે આંધળાનું? માફી કરવા, માફી દેવું, સારા રિલેશન રાખવા, એનો મતલબ એમ નથી કે આંધ્રા બનો, આંધ્રા ના બનો. તમને આને કહું છું, 5 લાખ આપો, ઇન્શાલ્લાહ ખુદા તમારો બંદોબસ્ત કરી દેશે. પણ હમણાં આઈ એમ વેરી વેરી સોરી, હું નથી આપી શકતો. ના આપો, આપીને મારી આદત શા માટે બગાડો છો? હું બગડું છું તમારા થકી. પણ જો એક ફેરે તમે મને કહી દીધા, એક્સક્યુઝ મર્સી મોલાના સાને બાપા,
આ તકલીફ છે તો પછી મને બી શરમ આવશે બીજા પાસે ગયો મને 2 લાખ આપો ને એસ્ક્યુઝ મી મોન્સિયર લે મોલાના સને બાપા ત્રીજા પાસે ગયો તમે 1 લાખ આપો ને એસ્ક્યુઝ મી મોન્સિયર લે મોલાના સને બાપા નતીજો શું નીકળશે મારી અકલ ઠેકાને આવશે હવે હું કમાઈ કરીશ હવે હું મહેનત કરીશ એ બધું કરીશ પેની બટલીમાં યા ખુદા હુકુક માફ નથી આંધળા ના બનો પણ રિલેશન સારા રાખો કેવી રીતે તમારો સગો થઉં છું તમે મને જોયા સલામ અલેકુમ મૌલાના સાહેબ અલેકુમ સલામ લે હવે આને નથી પૂછું અને ખોટે ખોટે બી નથી કહું ઘરે આવતું ચા પીવાની કેમ કે સાથે સાથે બિસ્તરા લઈને આવી જશે અને નીકળશે નહીં જ્યાં સુધી 2-4-5 લાખ ના લઈ જાય ના તો કહેવાની જરૂર નથી સિલ્પુપલે મારા ઘરે ચા પીવા આવજો ને શા માટે તમે એ તકલીફ ઉઠાવો છો પણ આટલો કરવું પડશે સલામ અલેકુમ અલેકુમ સલામ તમને ખબર પડી બીમાર છે હાથ ઉઠાવશું પરવરદિગા બિચારો બીમાર છે ને શફાત આપે બીમાર છે તમે મને જોવા માટે આવશો કેમ છે તમારી તબિયત કેમ છે ઇન્શાલ્લાહ અલ્લાહ તમને શફા આપશે હા અલ્લાહ શફા આપશે પણ જો તમે મને 2 લાખ આપો ના ના એ હમણાંની વાત નહીં કરે અમે તારી શફાની દુઆ દેવા આવ્યા છે તને 2 લાખ દેવા નથી આવ્યા ગોલ ગોલ વાતું નહીં કરાવતું એ દુરુદ પર એ મોહમ્મદ વાત મોહમ્મદ પર કોઈ છૂટકો નથી આજે આપણી ત્યાં તલાકો બી શા માટે થાય છે એના માટે થાય છે કે આપણે સિલેરેમી નથી તોલેમાસ નથી આપણાની અંદર ઇસ્લામે તો એટલી સુધી કીધો છે એક રાત ધની જો બાયરીથી નારાજ હોય અને બાયરી એને મનાવે નહીં તો એના અમલ બરબાદ થાય છે અને એક રાત બાયરી નારાજ હોય અને ધની એને ના મનાવે તો એના બી અમલ બરબાદ થાય છે અને છે ને આપણે શું કરે છે ડોરી ખેંચે છે તું ખાલી મોઢું બંધ કરે છે ને મને ચરાવતા બી આવે છે તું ચરાવે છે ને મને ઘારું દેતા બી આવે છે તને ઘારું દેતા આવે છે મને ચારી ખાતા બી આવે છે આપણે એક પછી એક ખરાબ હું એક ભૂલ કરું તમે સામેથી બીજી કરો હું એના જવાબની અંદર ત્રીજી કરું તમે એના જવાબની અંદર ચોથી કરો એના જવાબની અંદર હું પાંચમી કરું આપણે એક એક ભૂલને એક રહેવા નથી દેતા એમાં વધારો કરતા જાય છે વધારો કરતા જાય છે વધારો કરતા જાય છે પછી આ બધું ભીગારો ક્યારે ભેગો થાય જ્યારે મેસ્યુએલે મલેકુલ મોત આવે ત્યારે ખબર પડે હું શું કહેવા સિલે રહેમી આપણે કોઈ સલાહ મશવેરો નથી માંગો સિર્ફ ઉપલે ધ્યાન રાખવાનું છે અલ્લાહ આપણી પાસે સલાહ કે મશવેરો નથી માંગતો સિલે રહેમી કરું છે કે નથી કરું અલ્લાહ તાલાનો વેતો છે નાસ્યોઝીનીનો વેતો નહીં અલ્લાહનો વેતો છે તને ખપે કે ના ખપે તું રાજી થા કે ના થા હા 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 પોઈન્ટ ફિનાલ અહીંયા પાદે વર્ગ્યું તને સારું કરવાનું છે તને સારું કરવાનું છે અને જો સિલે રહેમી નથી કર્યા તો મરતી વખતે કેવી મોત મરશો સિર્ફ પોસિબલ સારી મોત મળે પોસિબલ બે બીજી નેકી તો કર્યા છે ને આ અઝાદારી હુસૈન આનાથી મોટી નેકી કઈ થઈ શકે છે શહીદ મેરા બાયતુલ્લાહ દસ્તગત કહે છે તમને નથી ખબર મજલિસે હુસૈન આવાને તમે 1 કલાકમાં જે તકલીફ બરદાશ કર્યા છો એમાં તમને કેટલી મોટી નેકી આ તમારી આંખમાંથી આંસુ નીકળે છે ને એ આંસુ નથી મારા ભાઈઓ મારી માં બહેનો ગમે હુસૈનમાં તમારી આંખમાંથી આંસુ નીકળે છે ને એ આંસુ નથી રૂમાલે ફાતિમા ઝહરામાં જઈને મોતી બની જાય છે ફાતિમા ઝહરા તમારી શફાત કરશે વતે મોત ઇન્શાઅલ્લાહ માસુમીન તમારી મદદ કરશે તમે હુસૈન ના આઝાદાર છો તો હવે પંજો સિલે રહેમી નથી તો ઇમામ મુહમ્મદ બાકીર સુકીદા છે તફસીરુલ અનવારુલ નજફ કે અમો અહલે બેત થી સિલે રહેમી કરું કાફી નથી હા લે કાફે મે સાસે પાલે કાફે હે આબવા ઇમામ બાકીર અલ ઇસ્લામ કહે છે અમે અમે અહલે બેત ની સાથે પંજતને પાક ની સાથે 14 માસુમીન ની સાથે સિલે રહેમી કરું કાફી નથી તમારા સગાઓ સાથે સિલે રહેમી કરવી પડશે ઇયા પા ઓતરે સોલ્યુશન હવે શું થશે જો આપરા રિલેશન
ફામીની સાથે સારા નથી તો બે વસ્તુમાંથી એક થશે યા તો ઈમાન ઉપર મગ્ન નસીબ નહીં થાય કારણ કે કતે રહી જાય એની અંદર ઇન્સાન ખુદાની લાનતમાં આવી જાય છે યા અલ્લાહ આ એક ચીજથી મોટી ચીજ મારી પાસે નથી સમજાવવા માટે ઇમામે સજ્જાદ અલ ઇસ્લામ આટલી હદ સુધી કહે છે તમે જે બી માણસને જોવો એની ફામી સાથે કુટુંબની સાથે સિલે રહેમી નથી કરતો ને તો એવા માણસ સાથે તમે દોસ્તી ના કરો ઇમામે સજ્જાદ કહે છે ને સોય પા દે સામી અવેક દે જાન દે તેલ માનિયર આવા કરો માનતા લીધે વાળા કારણ કે કુરાન મજીદ ની અંદર ત્રણ જગા ઉપર એવા માણસો ઉપર લાનત મોકલવામાં આવી છે કે જે પોતાની ફામી સાથે સિલે રહેમી ના કરે અને જે પોતાની ફામી સાથે રિલેશન સારા ના રાખે આજની મજલિસ હું ખતમ કરતા એક સવાલ કરવા માંગુ છું આપણા તો રિલેશન સારા છે ને એક સવાલનો જવાબ મળી ગયો હું કેવી મોત મળવાનું છું યા અલ્લાહ ઇમામે સજ્જાદ કહે છે તમે આવા માણસની સાથે દોસ્તી ના કરો કારણ કે આવા માણસો કુટુંબીઓ સાથે સિલે રહેમી નથી કરતા એવા માણસની ઇમામે સજ્જાદ શફાત કરશે દોસ્તી કરવાની મનાઈ કરે છે તમે દોસ્ત નહીં બનતા તો શું પોતે શફાત કરશે ને ઇમામે સજ્જાદ શફાત નહીં કરે તો બાકીના 13 માસુમીન કરશે રસૂલ ખુદા તો પહેલાથી જવાબ દે દીધા છે વકુલુના મુહમ્મદ સલ્લલ્લાહુ અલયહી વસલ્લમ હું કેવી મોત મળીશ બસ કાલે ઇન્શાઅલ્લાહ બયાન આગળ વધશે કેમ કે બયાન કરું કાફી નથી મારા ભાઈ આ મજલિસ કોઈ સિનેમાનો શો નથી સિનેમાનો શો ચાલે ને કોઈ સિરિયલ ડ્રામા ચાલે ને તો શું હોય છે બહુ ફાઇન સ્ટોરી હતી યાર મજા આવી ગઈ આ એક્ટરે શું રોલ અદા કર્યો અને જેમ ખતમ થઈ ખલાસ સે ફિનિશ ચેપ્ટર ઇઝ ક્લોઝ મામલો તમામ થઈ ગયો ફૂટબોલ રમી રહ્યા છે અરે આજે તો બ્રાઝિલ ને ફ્રાન્સ રમી રહી છે હે વિવે લા ફ્રાન્સ નેશનાલિટી ફ્રાન્સ એ કમસ કમ એ એક આટલો તો છે કે જેની નેશનાલિટી છે એની નમક હલાલી કરવું જોઈએ આટલો તો અહેસાસ છે બાકી ઇમામે જમાના સાથે કરીએ યા ન કરીએ અલ્લાહ માફ કરે આવો ફૂટબોલ ચાલી રહ્યો છે રાતના એક થયા છે નમાઝ શબ એક્સક્યુઝ મુ આ નથી જગાતો ના ચાલે અચ્છા અઠવાડિયામાં એક દિવસ નથી જગાતો 15 દિવસમાં એક દિવસ નથી જગાતો મહિનામાં એક વખતે નથી જગાતો પારી સેન જર્મેન બ્રાઝિલ આજે આપણે સાથે જવું છે ઇમામ મોરામાં મોટો સ્ક્રીન રાખું છે અરે રાતના 12 વાગે માંચ શરૂ થશે થોડો દરોજ દરોજ જાય દરોજ દરોજ થોડો છે તો તમને કોણ કહે છે દરોજ દરોજ નમાઝ શબ પરનો નમાઝ શબ મહિનામાં એક વખત નથી થતો અમે કા મોરા માણસો છે અમે થોડો તમે મોલાના જે બાજી છે ને નવરા માણસો છે તો કબૂલ છે મને બહુ કામ મારા બસ મોલાના પાસે કામ નથી ને આખો દિવસ બેઠા ખાઈ સુએ ને બસ જાય છે આખી કોમ ને સંભાળી રહ્યા છે કે કેવી રીતે સંભાળી રહ્યા છે એમ લાગે છે કે કાઈ મસ્તી ની વાત છે બસ ઠીક છે કાઈ વાંધો નથી રાતના જાગી જાગીને જોવે છે શા માટે મજા આવે છે તો આ મજલિસ છે ને એ શો નથી ન કોઈ સિરિયલ છે મજલિસ જે છે ને કોઈ ફૂટબોલની ગેમ નથી મજલિસ કોઈ સિનેમા નથી માશાઅલ્લાહ આજે મોલાના કેટલી સારી મજલિસ પહેરા કેટલા ફાઇન મજલિસ પહેરા મારા ભાઈ મજલિસ નથી પહેરા હુજ્જત તમામ થઈ છે કયામતના દિવસોના સવાલો ઊભા કરી નાખ્યા પહેલો સવાલ મારી સામે આવશે મોલાના સાહેબ તમાતા જમાતને સંભળાવવામાં બહુ મજા આવી તમે કેટલા ઠાવકા હતા આયત શું કે છે અલ્લાહ બધું જાણે છે તમારી સામે મારી સારી સુરત છે ને અલ્લાહ મારી સેક્રે બી જાણે છે મજલિસ ફરી રહ્યો છો ને તમે કહો છો મોલાના સાહેબ બહુ ખુલુસ છે એની અંદર શું ચાલી રહ્યો છે અલ્લાહ જાણે છે કેટલો ખુલુસ છે ને કેમ છે ને શું છે ને શું રહેવાનું છે અહીંયા પાસે સેક્રે ટુ અલ્લાહ આ છે ને શો નથી આ મજલિસ શું છે મારા ભાઈ મજલિસ છે કે એનાથી આપણે હિદાયત હાસિલ કરીએ આપણી ભૂલોને સુધારીએ ભૂલોની માફી માંગીએ જે ભૂલ નથી સુધારી શકતા ને સ્વયો સેન્સર અવે સ્વામેમ બે દિવસ થયા કહું છું ને સાચી વાતને એક્સેપ્ટ કરે સોલ્યુશન મળી જશે લે પ્રોબ્લેમ દે તુ લે સોલ્યુશન એ કે સ્વયો સેન્સર અવે સ્વામેમ મારાથી ગાયન નથી મુકાતો હું નહીં મુકું કબૂલ કેરા ને દિલની અંદર હવે અલ્લાહની બારગાહમાં
પરવરદિગાર નથી મૂકી શકતો નથી મૂકવાનો પણ તું તો મુખાલિબલ કુલુબ છો ને તું મને મુકાવ ને ગુસ્સો નથી મુકાતો આ નથી મુકાતો આ નથી મુકાતો હું નેકી નથી કરી શકતો નમાઝે જમાતમાં નથી આવી શકતો પરવરદિગાર તું મને તૌફીક દે ને બીજા સારા કરે છે તો હું બી કરું હુસેનના સદકાથી શા માટે દુઆ કબૂલ નહીં થાય આ દુઆ છે ને જે રસૂલે ખુદા કીધા છે ને દુઆ મોમિનનો હથિયાર છે હથિયાર શા માટે હથિયાર વેદી કો આર્મ કેની સાથે લડવા માટે આર્મ છે આપસમાં એકબીજા સાથે નહીં શેતાન સાથે લડવા માટે પોતાની નાજાયઝ ખ્વાઇશો સાથે લડવા માટે જહન્નમ સાથે લડવા માટે જન્નત લેવા માટે લડવા માટે સ્પિરિચ્યુઆલિટી હાસિલ કરવા માટે એના માટે આ દુઆ એની અંદર ઇસ્તેમાલ કરે મન્નત માને નજર કરે બસ કાલે ઇન્શાઅલ્લાહ બયાન આગળ વધશે અને હું સતા જવાનો લોકોને કહું છું સીલ ગ્રુપ લે હું તમને કહી દીધો મારો અસલ અસલ મારો જે છે ને બયાન તમારી પાસે છે હજી આ બયાનની અંદર તમને એમ લાગે કે આ મોલાના જે વાત કહી રહ્યા બરાબર નથી લોજિક નથી આઇસિફિઝો છે વાત અધૂરી છે કેમ આમ નથી તમે તમારા સવાલોનો જવાબ દેજો જો હું જવાનોને સંતોષી આપી શકું તો હું સમજીશ કે મારો અશરો કામયાબ થઈ ગયો તમે મારા હકમાં દુઆ કરજો કે જે ઇમામે જમાના કીધા છે ઇમામે જમાના શું કીધા છે તમે તમારા મોલાના વાસ્તે શું દુઆ કરો وتفضل على علماءنا بالزهد والنصيحه اے اللہ ہمارا مولانا نے زہد تقوا پرہیزگاری نے لوکاں نے توفیق دے امونے نصیحت کرے واہ تمے دعا کرو پروردگار مولانا امونے اتلی نصیحت کرے چے انہیں توفیق دینا نصیحتوں پر عمل کرے انے ہوں تموں نے دعا کو پروردگار اپ نے اقوم روحانی ما فاطمہ زہرا نے روحانی اولاد چے پروردگار اپرا نے اندر جو گنہگار چے لوکاں نے معاف کریا اے لوکاں نی خطاؤں نے معاف کریا اے لوکاں نی نیکی نی توفیق ما ودھارو کریا اے لوکاں نی صراط مستقیم پر ثابت قدمی عطا فرما اے لوکاں نی روحانیت انے نورانیت عطا فرما بی بی زینب نے اونو محمد نا صدقہ آج એક ભાઈ અને એક બહેનની મોહબ્બત આટલી ચીજ યાદ રાખું બીબી ઝૈનબના બારામાં બીબી ઝૈનબ ઓનો મોહમ્મદને કુરબાન કર્યા એનો મતલબ એ નથી કે એક બહેને એક ભાઈ ઉપર પોતાના દીકરાને કુરબાન કર્યા છે ના એમ નથી એક બહેન એક ઇમામ ઉપર દીન ઉપર જે છે ને પોતાની ઓલાદને કુરબાન કર્યા છે આજે દુશ્મનાને અહેલે બેત નામ લેવાની મને જરૂર નથી ખારજીઓ એ લોકો તો આટલે સુધી લખે છે અસ્તફલા બીબી ઝૈનબના બારામાં ખુદા લોકોનો બેરો ઘરન કરે કે આ કુરબાની સહી ના કહેવાય કારણ કે ઓલાદ ઉપર બાપનો હક થાય છે તો જનાબે અબ્દુલ્લાની રજા માંગા હતા કે બીબી ઝૈનબ આવી રીતે ભાઈની મોહબ્બતમાં પોતાની ઓલાદને કુરબાન કરી નાખે છે અસ્તફલા અસ્તફલા જો સૌથી પહેલી વસ્તુ તારીખે કરબલા ઉઠાવો ઓનો મુહમ્મદ જ્યારે મદીના કાફેલા મદીનાથી કાફેલો રવાનો થયો ને ઓનો મોહમ્મદ ઇમામે હુસેન સાથે રવાના નતા થયા ના એના પિતાજી જનાબે અબ્દુલ્લાની સાથે મદીનામાં હતા જનાબે અબ્દુલ્લા સાથે ના જઈ શકાય બીમારીના કારણે ને ઇમામને ખપતો હતો કે કોઈ મારો રેપ્રેઝન્ટા મદીનામાં બી રહે મક્કામાં બી રહે તો ચુનાચે ત્યાં હતા એક મંઝિલ સુધી ઇમામે હુસેનનો કાફેલો આગળ ગયો ને પછી ઓનો મોહમ્મદ એના પિતાજીનો કાગળ લઈને આવે છે એનો મતલબ એમ થઈ ગયો આ એક અલ્લાહની મસલિયત હતી આના વોસ કે ઓનો મુહમ્મદ ઇમામે હુસેન આ મસલિયતથી ઓનો મુહમ્મદને સાથે નતા લીધા કાલે બહાનો ના કરે મારી બહેન ઝૈનબ ઉપર આ દુશ્મનો તોહમત ના રાખે કે જો ભાઈ ઉપર પારકી ઓલાદને કુરબાન કરી નાખી રજા વગર સમજ્યા આ જો મસલિયત આના વોસ ઇલ્મે ઇમામતથી ઇમામે હુસેન અલીસલામ કેવો પગલો લીધા કે ઓનો મોહમ્મદ મદીનામાં છે ઇમામે હુસેનનો કાફેલો મક્કા તરફ રવાનો થઈ ગયો બીજી યા ત્રીજી મંઝિલમાં છે કે ઓનો મોહમ્મદ એના પિતાજીનો કાગળ લઈને આવે છે કે પિતાજીનો કાગળ લઈને આવે છે તો સાથે બી તો જઈ શકતા હતા ને કાગળ લઈને આવે છે જેની અંદર જનાબે અબ્દુલ્લા પોતાની ઘરવાળી બીબી ઝૈનબને લેખા છે શહેઝાદી ખુદા ન કરે તમારા ભાઈ ઉપર કોઈ એવો વખત આવે કે જાન કુરબાન કરવાની જરૂર પડે તો આ મારી બે ઓલાદ તમને મોકલું છું એકને મારા તરફથી કુરબાન કરજો એકને તમારા તરફથી કુરબાન કરજો આ જનાબે અબ્દુલ્લા એની મરજીથી આવ્યા છે એની રજાથી અને જ્યારે વાકે કરબલાની ખબર મદીનામાં આવી ને
तो एनो एक गुलाम हतो चमचाई गिरी नी अंदर जारे बदा पुरसा दे रहा छे जनाबे अब्दुल्ला रोई रहा छे रोवामा काई एप नथी रोवामा कोई जात नो एप नथी खराबी नथी अल्लाह ने बारगाह में बस शिकायत ना करो रोवु एक फितरी अमल छे ई रोई रहा हता तो गुलाम चमचाई गिरी नी के अंदर कहे छे आ बधी मुसीबत इमाम हुसैन ना कारणे आपरा ऊपर पड़ी नहीं ओनो मोहम्मद ने करबला ले जात न तो आपरा बच्चा शहीद था जनाबे अब्दुल्ला जारे आ सांबेरा ने गुस्सा नी हालत में उभा रहे पोताना चप्पल के सैंडल जे पेराता ने उतारी ई गुलाम ना माथा ऊपर मारे छे अने कहे छे खबीस नालायक तू शू बोली रह्यो छो अरे पछी मजमा तरफ जोए छे अल्हम्दुलिल्लाह जो हूँ वाके करबला में शरीक ना हतो तो मारा प्यारा फरसंदो ओनो मोहम्मद जे मारी जान थी वधारे प्यारा छे अमारा तरफ थी जे छे ने हुसैन ऊपर कुर्बान करबला ना मैदान नी अंदर भी तमे जोसो एक मोहब्बत लाजवाब मोहब्बत मले छे बीबी ज़ैनब जे कोई भी दिवस है बीबी ज़ैनब ना नाम नो एक दर्स लेने जाए बीबी ज़ैनब ओनो मोहम्मद ना गम मा रोया नथी शा माटे ना रोया आपने कहे छे કે ભાઈ અલી અકબર ઉપર રોયા અલી અકબર ઉપર તસદ્દુક કર્યા કબૂલ છે તસદ્દુક કરવું અલગ વસ્તુ પણ એ ઔલાદનો તો હક હતો ને કે એની માં એની ઉપર રોવે કેમ અલી અકબરની માં અલી અકબર ઉપર રોયા અલી અસગરની માં અલી અસગર ઉપર રોયા ઓનો મોહમ્મદ નો ભી હક હતો તો બીબી ઝૈનબ શા માટે ના રોયા શહીદ મેરાબ આયતુલ્લાહ દસ્તે ગૈબ કહે છે કે બીબી ઝૈનબ નો આ અમલ મેરાજની મંઝિલ નો અમલ છે कमाल छे बीबी ज़ैनब नो इके मने जे समझ में आई भी बे चीज पहली चीज बीबी ज़ैनब अटला एम्ब्ले हता आपरा हदीस मा छे तमे मोटी मा मोटी चीज भी अल्लाह नी राह मा कुर्बान करो ना तो एने नानी समझो तमने जे मेली छे अल्लाह नी देवेली चीज छे के जे तमे अल्लाह नी राह मा आपा औलाद अल्लाह नी नेमत छे अने जारे आपो तो एवी रीते आपो के जमना हाथ थी आपो तो डाबा हाथ ने खबर ना तो एना मते बीबी ज़ैनब आम रोया नहीं ई बीबी ज़ैनब नो कमाल हतो खुदा बंदा मारी पासे काई नथी फकत ओनो मोहम्मद हता ई तारी राह मा तारा इमाम ज़माना हुसैन अली सलाम भी राह मा में कुर्बान करी दीदा मारी जे छे ने आ नेकी ने कबूल कर अटली मोटी नेकी ने साव नानो समझा बीजो के आ जनाबे ज़ैनब ने के सारी हती एले ते एम के हूँ काई नथी करी शकी आ मारो साव सेट के अमल छे आजे ई बीबी ज़ैनब नो माफ करु छे बीबी ज़ैनब કે જે હુસૈન અલી સલામની જે મોહબ્બત બીબી ઝૈનબના દિલમાં હતી જ્યારથી બીબી ઝૈનબ પૈદા થયા છે ત્યારથી લઈ અને આખરી ઘડી સુધી આ ભાઈ બહેનની મોહબ્બત એવી હતી જેમાં તારીખમાં કોઈ મિસાલ નથી એટલે હદ સુધી ઇમામ અલી અલી સલામની બીબી ઝૈનબના જ્યારે વિવાહ કરાવ્યા ને તો એ શરત રાખ્યા અબ્દુલ્લા મારી ઝૈનબ પોતાના ભાઈ હુસૈન વગર જીવતી નથી રહી શકતી હું તારા વિવાહ ઝૈનબ સાથે કરાવું પણ શરત એ છે જ્યારે એવો વખત આવે કે મારા હુસૈનને કરબલા તરફ જવું પડે તો તને મારી દીકરી ઝૈનબને રજા દેવું પડશે અને જનાબે અબ્દુલ્લાહ કબૂલ કરે છે એ શરતની અંદર હતો તો બી પોતાના ધનીનો માન રાખતા જ્યારે કાફેલો મદીનાથી રવાનો થયો ઓલમા બયાન કરે છે બીબી ઝૈનબ પોતાના ધનીની સામે બેસી ગયા હતા અબ્દુલ્લા જો તમે મને રજા નહીં આપો તો હું ઘરેથી બહાર નહીં નીકળું પણ આટલો યકીન રાખજો અહીંયાથી મારો ભાઈ હુસૈન મદીનાથી રવાનો થશે ને બીજી તરફ મારો જનાઝો ઘરમાંથી નીકળવાનો છે જનાબે અબ્દુલ્લા જનાબે ઝૈનબ ને ઉભા કરે છે શહેઝાદી અરે હું તો તમને રજા આપી ચૂક્યો છું જાઓ તમે હુસૈનની રાહમાં દીનની રાહમાં જે કુરબાની દેવાની છે કુરબાની દેવો અને અહીંયા વાકે કરબલા કહે છે સુબે આશૂર થી બીબી ઝૈનબ યાદીમાં છે એક પછી એક પોતાની જાન કુરબાન કરે છે જનાબે મુસ્લિમ ઇબ્ને અકીલની ઔલાદની લાશો આવી ગઈ છે પણ મારા ઓનો મોહમ્મદ હજી સલામત છે સાહેબે નહીં મુલાબરાર લખે છે બીબી ઝૈનબ ઓનો મોહમ્મદ ને બોલાવે છે અને બોલાવીને કહે છે બેટા ઓનો મોહમ્મદ શું તમે મારી માં ફાતિમા ઝેરાની સામે મને શર્મિંદા કરશો ઝેર અસાબ તો પોતાની જાન કુરબાન કરી લીધા હજી તમે તમારી જાનને કુરબાન નથી કર્યા ઓનો મોહમ્મદ કે છે અમ્મા અમ્મા મે કરે તો શું કરે કેટલી વખત મામુ પાસે જાય છે
અને જાઈને રજા માંગીએ છીએ કે અમને મેદાનમાં જવાની રજા આપો. હર વખતે મામુ હુસેન અમને જવાની રજા નથી આપતા. અમે જે છે ને મામુ અબ્બાસ પાસે બી ગયા, અમારે શફાત કરી આપો ને. અબ્બાસ એ અલમદાર જ્યારે આવ્યા તો મામુ હુસેન એની તરફ જોઈને કે છે, ભાઈ અબ્બાસ હું જાણું, અરે મારી બહેનની ઓળખાણ જાણે તમે કોઈ શફાત નહીં કરતા. અબ્બાસ અલમદાર ખામોશ રહી ગયા અને કે છે, બચ્ચો સબર કરો, સબર કરો, તમારો વખત થશે, તમને રજા દેવામાં આવશે. જનાબે ઝૈનબ સાહેબે નહીં મુલા પ્રાણ લખે છે. જનાબે ઝૈનબ જનાબે ફિઝા ને કહે છે, અમ્મા ફિઝા જરા ભાઈ હુસૈન ને તો બોલાવો. જનાબે ફિઝા આવે છે, જનાબે ફિઝા આવે છે, અને શહેઝાદા આકા તમને બહાન બોલાવે છે. ઇમામે હુસૈન રોઈ પડ્યા તો કે કે, અમ્મા ફિઝા મને ખબર છે મારી બહેન શાહ માટે બોલાવે છે. અમ્મા હું કે દિલથી મારા બહેનના જીગરના ટુકડાને ભરવાની રજા આપો. જનાબે ફિઝા આવે છે, શહેઝાદી ભાઈ કઈ મામા નથી આવી રહ્યા, તો કે બીજી વખતે જઈને બોલાવો ને. બીજી વખતે બોલાવે છે એવો જવાબ મળે છે. ત્રીજી વખતે જનાબે ઝૈનબ કહે છે, આ રિવાયતને ઉસ્તાદ મોહતરમ બી પડતા હતા, કહે છે, અમ્મા ફિઝા તમે જઈને ભાઈ હુસૈન ને કહો, ભૈયા હવે જો તમે ખૈમામાં નહીં આવો ને તો ઝૈનબ ચાદર તથીર પહેરી અને ખૈમાથી બહાર નીકળશે. આ સાંભળવું હતો ને. હુસૈન અલૈહિસ્સલામ જલ્દી જલ્દી ખૈમામાં આવે છે. યા હુસૈન, આજે તમે જે છે ને સાંભળી ના શૈખા, ચાદર પહેરીને ઝૈનબ ખૈમાથી બહાર નીકળે. હાય હુસૈન, જ્યારે તમે તલ્લે ઝૈનબ યા ઉપર, અરે ઝૈનબ ને રોતા જોયા હશો, તમારો કપાયેલો માથું નેઝા ઉપર, અરે સર મરે ના ઝૈનબ ને જોયા હશે તમારી. જનાબે ઝૈનબ સામે હુસૈન આવે છે. જનાબે ઝૈનબ કહે છે, ભાઈ હું તમને કાઈ નથી માંગી, આજ માંગી રહ્યો છું મને અદા કરો, મારી માની સામે મને શર્મિંદા થવા ના દો. ઇમામે મઝલૂમ આંખોમાં આંસુ આવી ગયા. ઓનો મોહમ્મદ ને રજા મળે છે. ઓનો મોહમ્મદ ખુશી ખુશી મેદાન તરફ આવે છે. આ જાફરે તૈયાર ના પોતરા છે, હૈદરે કરાર ના નવાસા છે. મેદાનમાં આવ્યા ને એવી રીતે હમલો કરે છે. ઉમર સાદ જો ખૈમાના પછવારે નાથી દરવાજાથી ભાગી ના જાત તો વાસીલે જહન્નમ થઈ જાત. તરત જ લશ્કરવાળાને આવાજ દે છે, એક એક કરીને ના જાઓ, સાથે મળીને જાઓ અને આ બચ્ચાનો કામ તમામ કરો. અઝાદારો, આ બંને છોકરાઓ જનાબે ઝૈનબની ઔલાદ, 3 દિવસના ભૂખા પ્યાસા, ચારો તરફથી લશ્કર આવીને ઘેરી લીધા. બંને ભાઈઓમાં જુદાઈ પેદા થઈ ગઈ, દૂરી પેદા થઈ ગઈ. ચારો તરફથી તીર તલવાર નેઝા ચાલવા લાગ્યા. થોડી વાર પછી આવાઝ આવી, મામુ હુસૈન અમારા સલામ કબૂલ કરો. હુસૈન ખૈમાથી ધોઈ લો, અપાસે અલમદાર ધોઈ લો. અઝાદારો બંનેના લાશા ઉઠાવી ખૈમા તરફ આવ્યા. બીબીઓ જનાબે ઝૈનબ ને ઘેરી લીધા પુરુષો દેવા માટે. જનાબે ઝૈનબ કે છે, બીબીઓ તમે દુઆ કરો મારા ભાઈ નો અલી અકબર સલામત રહે. મારા ભાઈ નો અલી અકબર સલામત રહે. આ તો ફક્ત એક તસદ્દુક છે. ઓલમા બયાન કરે છે, બીબી ઝૈનબ ઓનો મોહમ્મદ ના લાશા ઉપર ના રોયા. 12મી મુહર્રમ શોધા ત્યાં લાશા ઉપર હરેક બીબી રોઈ રોઈ ને અલવિદા કહી રહ્યા હતા. અઝાદારો, 2 લાશા એવા હતા એની ઉપર કોઈ રોવા વાળો ના હતો. કરબલાથી કુફા, કુફાથી શામ, શામના દરબારથી શામના કેદખાનામાં અઝાદારો બીબી ઝૈનબ હંમેશા અલી અકબર ને યાદ કરીને રોતા, હુસૈન ને યાદ કરીને રોતા. કોઈ બી દિવસે ઓનો મોહમ્મદ ને યાદ કરીને માતમ નથી કર્યા. શામના કેદખાના થી રિહાઈ મળી, શોધાના કપાયેલા માથા આવ્યા. હર બીબી
પોતાના વારિસના માથાને લઈને રોઈ રહી છે. શ્યામની ઓર તો જોયા, બે કપાયા માથું જમીન ઉપર પેલા છે, કોઈ રોવા વાળો નથી. સવાલ કરે છે, શું આ બચ્ચા યતીમ હતા? જનાબે ઝૈનબ કે છે, યતીમ ના હતા, મારા બચ્ચા છે, પણ હું મારા એ ભાઈ ઉપર રોઈશ જેની ઉપર રોવા માટે એની માં મોજૂદ ના હતી. શ્યામના કેદખાનાથી રિહાઈ મળી, કાફેલો મદીને આવ્યો. મદીનેના બહાર મરસિયા પર્વમાં હે ભાવ, રોઝે રસૂલની અંદર ફાતેમા ઝૈરાની કબર પાસે હર જગા ઉપર ઝૈનબ રોતા રહ્યા, મરસિયા પડતા રહ્યા, ફકત ભાઈ હુસેનને જ યાદ કરતા રહ્યા. અઝાદારો, હવે એવો વખત આવ્યો, ઝૈનબ પોતાના શોહરના ઘરે જાય છે. જેમ પોતાના શોહરના ઘરે પગ રાખ્યા, સામે ઓનો મોહમ્મદ હુજરો નજર આવ્યો. માનો દિલ ભરાઈ ગયો, કરબલા તરફ જોયા, એ ઓનો મોહમ્મદ, અરે હવે મને મહા કહીને કોણ પુકારશે?